વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા ગઈકાલે મળી હતી. વડોદરા મહાનગરપાલિકાની ગઈકાલે સામાન્ય સભા મળી હતી, જેમાં શાસક પક્ષ ભાજપના સભ્યોએ પણ શહેરમાં ગંદા પાણી, લો પ્રેશર અને ડ્રેનેજ સહિતના પ્રશ્નો અંગે પાલિકાના વહીવટીતંત્રની બેદરકારી અને નિષ્ફળ કામગીરી સંદર્ભે બળાપો ઠાલવ્યો હતો. સામાન્ય સભામાં RSPના કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે તથા હેમલતાબેન દ્વારા વિસ્તારમાં દશામાં તળાવની સફાઈ, રખડતા ઢોર, ઉભરાતી ગટરો જેવા વિવિધ પ્રશ્નો અંગે સભામાં મુદ્દો ઉઠાવ્યો હતો. સંતોષકારક જવાબ ન મળતા સભામાંથી વોકઆઉટ કર્યું હતું અને આક્રોશ ઠાલવ્યો હતો. અમે વારે ઘડીએ અમે રજૂઆત કરીએ છીએ કે અમને અમારે કચરા જે સ્વચ્છતાની જે વાતો કરે છે તે શહેરમાં ક્યાં સ્વચ્છતા દેખાય છે. જે આજે તમે જુઓ છો કે અમારા જે વોર્ડમાં નથી કચરાવાળો, નથી કચરા લેવા આવતો કે નથી પાણી જે પાણી ગટરની અંદર જે મિક્સ થાય છે એ પાણીનો પણ મોટો પ્રશ્ન છે. એ અમે વોર્ડમાં ઘડી અમે રજૂઆત કરીએ છીએ તો પણ એને કોઈ ધ્યાનમાં લેતા નથી. અને અમે આજે સભામાં અમે કીધું કે આને એ કરો તો મેયરશ્રી કહે છે એના માટે અમે આગળ અમે એ કરીશું. આવી રીતે થોડી ચાલે, અમારા પ્રશ્ન જે છે આજે સભામાં એમને આપવા જોઈએ, એટલે આજે અમે આ સભાનો અમે સખત વિરોધ કર્યો છે. વડોદરા મહાનગરપાલિકાની હદમાં આઉટગ્રોથ વિસ્તારમાં સહિત દરજીપુરા, ઉંડેરા, કરોડિયા, બિલ, ગોરવા કેનાલ બાદ આવેલ ગંગાનગરને શહેરમાં સમાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. પાલિકામાં મળેલી સામાન્ય સભામાં આ દરખાસ્ત સામે વિપક્ષે બીજી દરખાસ્ત મૂકી શહેરનો વિકાસ કરવામાં ઉણા ઉતરેલ તંત્ર કેવી રીતે સમાવિષ્ટ થનાર ગામોનો વિકાસ કરશે તેમ જણાવી વિરોધ કર્યો હતો. કોંગ્રેસના કાઉન્સિલર ચિરાગ ઝવેરીએ શહેરમાં પાયાની સુવિધા આપવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે, ત્યારે નિષ્ફળ નીવડેલું તંત્ર આઉટગ્રોથ વિસ્તારની સાથે અન્ય 5 ગામોનો વિકાસ કેવી રીતે કરશે તેવા સવાલો ઉઠાવ્યા હતા. આજે દરખાસ્ત એટલે મૂકવી પડી કે કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જે સરકારમાં પત્ર લખ્યો અને ગુજરાત રાજ્યના ટાઉન પ્લાનર ઓફિસર શ્રી શર્મા પર જે રીતે આક્ષેપ કર્યા અને વડોદરા શહેરની જોડે શર્માજી ઓરમાયું વર્તન રાખે છે અને TP ફાઇનલ કરવામાં એમ ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં થાય છે એવી જે વાત કરી, એના કારણે આજે અમારે દરખાસ્ત મૂકવી પડી હતી કે વડોદરા શહેરનો વિકાસ રૂંધાતો હોય ત્યારે પક્ષાપક્ષીથી દૂર રહી ભારતીય જનતા પાર્ટીની રજૂઆત હોય છતાં પણ અમે એમાં સપોર્ટ કરેલો અને એ દરખાસ્ત પાસ કરવાની અમારી માગણી હતી કે વડોદરા શહેરની પેન્ડિંગ પડેલી TP સ્કીમો તાત્કાલિક મંજૂર કરવામાં આવે અને વડોદરા શહેરનો રૂંધાયેલો વિકાસ ઝડપથી ચાલુ થાય એવી અમારી માગણી હતી. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પાલિકામાં મળેલી સામાન્ય સભામાં વિપક્ષના વિરોધ વચ્ચે સત્તા પક્ષે બહુમતીના જોરે દરખાસ્ત મંજૂર કરી હતી.